હેલો ફ્રેન્ડ્સ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે એક અલગ જ શાક બનાવવાના છીએ। 100% તમે પહેલાં આવું શાક ક્યારેય નહીં બનાવ્યું હોય। અહીં તમે જોઈ શકતા હશો, આ રીતના ઝુમખી તુરિયા આવે છે। તો આજે અહીં આપણે ભરેલા ઝુમખી તુરિયાનું શાક બનાવવાના છીએ। ખરેખર આ રીતે બનાવેલું ઝુમખી તુરિયાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે। તો ચાલો આપણે ભરેલા ઝુમખી તુરિયાનું શાક બનાવવાનું શરૂ કરીએ। સૌપ્રથમ આપણે તુરિયામાં ભરવાનો મસાલો બનાવી લઈએ। તો અહીં આપણે એક બાઉલ લઈશું અને તેમાં ગાંઠિયાનો ભૂકો, શિંગદાણાનો ભૂકો, લસણ મરચાંની લાલ ચટણી, હિંગ, હળદર, ધાણા જીરું, મીઠું અને 2 ચમચી જેટલું તેલ નાખી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ। આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો। હવે આ તુરિયાને આપણે છાલ કાઢી લઈશું અને ચપ્પુની મદદથી આ રીતે કાપો પાડી દેવાનો। આ જ રીતે બધા જ તુરિયાની છાલ ઉતારી કાપા પાડી તૈયાર કરી લેવાના છે। આ રીતે એક તુરિયું હાથમાં લઈ તેમાં મસાલો આ રીતે ભરી લેવાનો। આ જ રીતે આપણે બધા જ તુરિયા ભરીને તૈયાર કરી લેવાના છે। હવે બધા જ તુરિયા ભરાઈ જાય એટલે ગેસ ઉપર એક પેન મૂકી તેમાં 3 થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં ભરેલા તુરિયા પેનમાં ઉમેરી દઈશું। હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તુરિયાને સાંતળી લઈશું। આ રીતે ચલાવતા જઈ આપણે તુરિયાને સરસ રીતે સાંતળી લેવાના છે। થોડા તુરિયા સતળાઈ જાય એટલે તેમાં તુરિયા ભરતા વધેલું મસાલો અને એક ઝીણું કાપેલું ટમેટું પેનમાં ઉમેરીશું અને તેને પણ સાંતળી લઈશું। સરસ સતળાઈ જાય એટલે તેમાં 1 બાઉલ જેટલું પાણી નાખી મીડિયમ ગેસની આંચ ઉપર ચડવા દઈશું। બધું જ પાણી બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી શાકને ચડવા દેવાનું છે। તો હવે તમે જોઈ શકતા હશો કે શાકમાંથી બધું જ તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે। એનો મતલબ એમ કે આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે। તો હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લઈશું। તો રેડી છે આપણું એકદમ નવું ઝુમખી તુરિયાનું ભરેલું શાક। જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને આવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।